નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આજે આપણે જે ઓનલાઈન એજ્યુકેશન આપણા પાઠક સંઘ દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે અને અલગ અલગ ધોરણના વિડીયો આપણે અપલોડ કરીએ છીએ. આજે આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાન. આપણે ખબર છે કે સામાજિક વિજ્ઞાન છે એમાં 3 વિભાગો આવે છે: ઇતિહાસ, ભૂગોળ અને રાજ્યશાસ્ત્ર. ઇતિહાસ છે આપણા પ્રથમ વિભાગમાં આવે છે અને આપણે એની શરૂઆત જોઈએ તો પ્રથમ પાઠ જે છે ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય. અંગ્રેજો જે ભારતમાં કઈ રીતે પોતાનું શાસન જમાવવામાં સફળ થયા, ક્યાં એવા કારણો હતા કે આ વિદેશી પ્રજા જે છે, ખાસ કરીને યુરોપિયન પ્રજા આપણા દેશમાં આવી અને વેપાર કરવા માટે આટલી બધી ઉત્સુક બની. તો એના અંદર આપણે ભૂતકાળની જે કઈ બરાબર ભારતની જે સમૃદ્ધિ છે, આપણે ખબર છે કે ભારત છે એ સામાજિક રીતે, આર્થિક રીતે, આધ્યાત્મિક રીતે બધી રીતે ખૂબ જ સમૃદ્ધ હતું. આવા સમયનો લાભ લઈ વિશ્વની અંદર ભારતના જે મરી મસાલાઓ છે, તેજાના છે, મલમલ છે અને બીજી ઘણી બધી જે વસ્તુઓ છે એ ખૂબ જ માંગ રહેતી હતી વિશ્વ કક્ષાએ. એટલે વિશ્વના ખાસ કરીને યુરોપના જે વેપારીઓ છે તે ભારત આવી અને વેપાર કરવા માટે ખૂબ જ ઉત્સુક હતા અને ખૂબ જ વેપાર કરતા. આવા જે વેપાર જે કરતા, પરંતુ એક વિઘ્ન આવે છે, તો એ આપણે વિગતથી સમજીએ. ભારતનો જે વેપાર છે એ આપને ખબર છે કે ભારતનો જે વેપાર છે તે મુખ્યત્વે જળમાર્ગ અને જમીન માર્ગ દ્વારા થતો અને એનું કેન્દ્ર સ્થાન છે એ તુર્કસ્તાનમાં આવેલું કોન્સ્ટેન્ટિનોપલ જે છે બરાબર કે તુર્કસ્તાનમાં આવેલું છે, જેને ઇસ્તંબુલ પણ કહેવામાં આવે છે. પરંતુ સમયને સંજોગો એવા બન્યા કે આ તુર્કસ્તાનમાં આવેલું આ જે સ્થળ છે કોન્સ્ટેન્ટિનોપલ, તેનું પતન થાય છે. એટલે કે તુર્કસ્તાનના મુસ્લિમોએ આ પ્રદેશ જીતી લીધો. એટલે એને વેપાર ઉદ્યોગ ધંધા છે એને બંધ કરી દીધા, આવા જવાના રસ્તાઓ બંધ કરી દીધા. યુરોપના જે દેશો છે તેને ભારતની ચીજ વસ્તુઓ વિના ચાલે હતું નહીં. ખૂબ જ માંગ ઊભી થઈ, અછત ઊભી થઈ. આનો લાભ લેવા માટે ખૂબ જ ઝડપથી ભારતનો નવો જળમાર્ગ શોધી અને ઝડપથી અહીંની જે વસ્તુઓ છે એના દેશમાં પહોંચાડી અને ખૂબ જ નફો મેળવવા માટે આ લોકો ખૂબ જ ઉત્સુક બન્યા. 1453 ની અંદર આ કોન્સ્ટેન્ટિનોપલનું પતન થાય છે. ત્યાર પછી પોર્ટુગલના જે પ્રિન્સ હેનરી છે ત્યાંના રાજા, એણે યુરોપના લોકોને ઘણી બધી પ્રેરણા, પ્રોત્સાહન અને આર્થિક મદદનું વચન આપ્યું કે તમે નવા જળમાર્ગ શોધવાનો પ્રયત્ન શરૂ કરો. એટલે ઘણા સાહસિકો એમાં પોતાના કાર્યો છે એ શરૂ કરે છે. ઘણા સફળ થયા છે, ઘણા અસફળ થયા છે. નામી અનામી ઘણા લોકોએ પોતાના પ્રયત્નો કર્યા છે. તો સૌથી પહેલા આપણે જોઈએ તો આજે આફ્રિકા જે ખંડ છે એને આ આફ્રિકા ખંડ એક અંધારિયા ખંડ તરીકે ઓળખાય છે. તો આ યુરોપના જે દેશો છે એને ભારત આવવું હોય, નવો જળમાર્ગ શોધવો હોય, એના માટે આ લોકોએ ઘણી બધી પ્રયત્નો કર્યા. અહીંથી પહેલા વેપાર થતો, આ રસ્તો બંધ થઈ ગયો છે. પછી અહીંથી જળમાર્ગ દ્વારા પણ જવાતું, પણ મુખ્ય કેન્દ્ર સ્થાન તુર્કસ્તાનનું કોન્સ્ટેન્ટિનોપલ હતું. આ રસ્તો બંધ થઈ ગયો એટલે નવો રસ્તો શોધવા માટેની જરૂરિયાત ખૂબ જ ઉદ્ભવી. એટલા માટે હવે આપણે જોઈએ તો અહીંયા સૌપ્રથમ ભારત આવવાના જળમાર્ગની શોધ જે કરવામાં આવેલી છે સાહસિકો દ્વારા, જે ખલાસીઓ જે છે તેના દ્વારા, તો સૌથી પ્રથમ બાર્ટોલોમ્યુ ડાયસ છે, જે પોર્ટુગલનો વતની છે. પોર્ટુગલનો વતની છે તે આ બીડું ઝડપે છે ભારત આવવાના નવા જળમાર્ગ શોધવા માટે. એટલે એને શરૂઆત પણ કરી, પરંતુ આ બાર્ટોલોમ્યુ ડાયસ છે તે અહીંયાથી આવે છે. આ પોર્ટુગલનું પાટનગર છે લિસ્બન, તે અહીંયા આફ્રિકા ખંડને આમ ફરતે એટલાન્ટિક મહાસાગર છે ત્યાંથી થતો આ આફ્રિકાનો જે છેવાડાનો જે વિસ્તાર છે, દરિયા કિનારાનો, જેમ આપણે કન્યાકુમારી છે તે રીતે અહીંયા જે વિસ્તાર છે ત્યાં સુધી આવીને એની યાત્રા અટકી ગઈ. એટલે અહીંયા એને નામ આપ્યું કે એક સારી જમીન.
આમ તો આપણે દ્વીપકલ્પ તરીકે ઓળખીએ છીએ. ત્રણેય બાજુ પાણી છે, એક બાજુ જમીનનો ઉપસેલો ભાગ છે, ખૂબ જ સારી જમીન, ભૂસી, એટલે જમીનની ઉપર જે માથું આપણને એમ દેખાતું હોય એ રીતનો એક એનો અર્થ થતો હોય છે. એક સારી જમીન. અહીંયાથી તે પાછો જતો રહ્યો એટલે ત્યાં જઈને કીધું ભાઈ રસ્તો બહુ અઘરો છે, થોડો રસ્તો છે એ સહેલો કરી દીધો છે, ત્યાંથી કોઈને આગળ જવું હોય તો જઈ શકે છે. ત્યાર પછી બીજો એક ખલાસી છે જે સ્પેનના રાજાના મદદથી આ બીડું ઝડપે છે, નવા જળમાર્ગ શોધવાની, જેનું નામ છે ક્રિસ્ટોફર કોલંબસ. તમે બધાના નામથી પરિચિત છો. આ 8 નામ આપણે ભણી ગયા છે ભારતમાં યુરોપિયન વિધાનું આપવાનું પ્રથમ સેમેસ્ટરમાં. આ ક્રિસ્ટોફર કોલંબસ છે તે મૂળ ઇટાલીનો વતની છે. તે એવું માને છે કે ભારત આવવું હોય બરાબર, અહીંયા આ યુરોપ પર છે, ભારત આવવું હોય, આ રસ્તા બધા બંધ થઈ ગયા છે, ભારત આવવું હોય તો એ લોકોએ પૂર્વ બાજુ આવવાનું થાય. પરંતુ એને કોઈ એવો વિચાર આવ્યો છે ભારત આવવું હોય તો આપણે પશ્ચિમ તરફ જઈએ, તો પણ આપણે ભારત જઈ શકીએ. એટલે એની યાત્રા છે તે ભારત જવા માટે નીકળે છે અને જાતો એટલાન્ટિક મહાસાગરના ટાપુઓ જે છે બરાબર, એટલાન્ટિક મહાસાગરના જે ટાપુઓ છે જેને આપણે વેસ્ટ ઇન્ડિઝના ટાપુઓ તરીકે ઓળખીએ છીએ, ત્યાં જઈને એની યાત્રા અટકી ગઈ. એટલે જ્યાં સુધી જીવો ત્યાં સુધી તો એને એવું છે માનતો રહ્યો કે મેં ભારત ખંડ શોધી લીધો છે. કારણ કે જે વેસ્ટ ઇન્ડિઝના ટાપુઓ છે એ સામ્યતા છે તે થોડા ભારતને મળતી આવતી હોય એવું લાગતું હતું. એટલે મૂળ હકીકત એ ભારત નહોતો, પરંતુ અમેરિકા ખંડ છે એના ટાપુઓ હતા. એટલે એને અમેરિકા ખંડની શોધ કરેલી છે. અમેરિકા ખંડની શોધ છે એ 1492 ની અંદર કરવામાં આવેલી અને એ ક્રિસ્ટોફર કોલંબસ દ્વારા કરવામાં આવેલી. ક્રિસ્ટોફર કોલંબસે અમેરિકા ખંડ શોધેલો. એટલે ત્યાંના જે મૂળ વતનીઓ છે ને એને રેડ ઇન્ડિયન પણ કહેવામાં આવે છે. અને એના ટાપુઓ છે ને વેસ્ટ ઇન્ડિઝ, એવું આપણે હિન્દુસ્તાનને લગતા નામો છે એવું આપણે એને કહી શકીએ છીએ. પરંતુ ત્યાર પછી બીજો એક ખલાસી છે અમેરિકો વેસ્પુટી, એને એક સ્પષ્ટતા કરી કે હકીકત ક્રિસ્ટોફર કોલંબસ છે એને ભારત નહોતો શોધ્યું, પણ અલગ ખંડ શોધેલો છે, એ કોઈ બીજી જમીન છે. હકીકત આ ખંડને ક્રિસ્ટોફર કોલંબસના નામ ઉપરથી ઓળખવામાં આવે એ જરૂરી હતું, પરંતુ હકીકતની સ્પષ્ટતા કોણે કરી તો કે અમેરિકો વેસ્પુટી, એટલે એના નામ ઉપરથી અમેરિકા નામ આપવામાં આવ્યું. શોધ કરી ક્રિસ્ટોફર કોલંબસ, પણ એનો જસ મળ્યો અમેરિકો વેસ્પુટી, એના નામ ઉપરથી અમેરિકા છે એવું નામ આપવામાં આવ્યું. ત્યાર પછી હવે વાસ્કો દ ગામા છે તે પોર્ટુગલનો વતની છે. વાસ્કો દ ગામા છે એ પોર્ટુગલનો વતની છે કે ભારત આવવા માટેનો નવો જળમાર્ગ શોધવા માટેનું બીડું ઝડપે છે. એટલે તેણે પોતાની યાત્રાની શરૂઆત કરી. પોતે પણ પોર્ટુગલનો છે અને આ એનો પાર્ટનર છે લિસ્બન. અહીંથી જ્યાં સુધી બાર્ટોલોમ્યુ ડાયસ આવેલો ત્યાં સુધી તો તે રસ્તો એને ખ્યાલ જ હતો અહીં સુધીનો, અને અહીં સુધી તે આવી જાય છે કેપ ઓફ ગુડ હોપ સુધી. હવે અહીંથી તે ધીમે ધીમે અહીંના જે વિસ્તારો છે આમ આગળ વધે છે. આગળ વધતો આફ્રિકાના જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાંથી તે થોડો આમ હિન્દ મહાસાગર તરફ આગળ વધે છે. એટલે આપણા ભારતના જે ખલાસીઓ છે તે અહીંયા સુધી પોતાના વાહનો લઈ અને આવતા. એટલે મોહમ્મદ ઇબ્ન, ભારતનો જે ખલાસી છે મોહમ્મદ ઇબ્ન મજીદ એવું નામ છે, કે અહીંયા વાસ્કો દ ગામાને મળે છે અને એને પોતાની સાથે આ જળમાર્ગ દ્વારા અહીંથી તે ભારત લઈ જાય છે કાલિકટ બંદરે. અને ત્યાંનો જે રાજા છે જામોરી, એની સાથે એને મિલાવે છે. એ બેનો મેળાપ કરે. જામોરી છે તેને વેપાર ધંધા કરવા માટેની છૂટ આપે છે. આમ આપણે જોઈએ તો આ લોકો જે રસ્તો બંધ કરી દેવામાં આવેલો બરાબર 1453 ત્યારથી લઈ અને 1498 સુધી અનેક ખલાસીઓ છે પોતાના વાહનો લઈ અને ભારત આવવાના જળમાર્ગની શોધ કરે છે, પરંતુ સફળતા મળી અહીંયા જોઈએ તો વાસ્કો દ ગામા જે પોર્ટુગલનો વતની છે અને ઈસવીસન 1418 માં
તે ભારત આવવાના નવા જળમાર્ગની શોધ કરે છે, પરંતુ ભારતના ખલાસીની મદદથી, જેનું નામ છે મોહમ્મદ ઇબ્ન મઝીદ. તો અહીંયાથી યુરોપિયન પ્રજા છે, સૌપ્રથમ યુરોપિયન પ્રજા કોઈ આવી હોય તો એ પોર્ટુગીઝ છે એ સૌપ્રથમ કાલીગઢ બંદરે આવી અને વેપાર માટેની પરવાનગી મળે છે. ત્યાર પછી તે અન્ય ઘણા બધા સ્થળોએ ધીમે ધીમે 100 વર્ષના સમયમાં આ દીવ દમણ ને ગોવા ને બીજા જે કાંઈ ઘણા બધા પ્રદેશો હતા ત્યાંથી આગળ વધે છે. આમ આ યુરોપિયન પ્રજા છે તે ધીમે ધીમે ભારત આવવાની શરૂઆત થાય છે. સૌપ્રથમ પોર્ટુગીઝ પ્રજા ભારતમાં આવે છે, ત્યાર પછી ડેનમાર્કની ડેનિશ પ્રજા છે, હોલેન્ડની ડચ પ્રજા છે, ત્યાર પછી જેણે ભારત ઉપર ઘણું બધું રાજ કરેલું અને ભારતને આર્થિક, સામાજિક, રાજકીય બધી રીતે ખૂબ જ મોટું નુકસાન કરેલું એવી બ્રિટિશ સત્તા, જે આપણે પાઠનો બરાબર શીર્ષક છે એ પણ આપણે ભણવાનું છે આગળ નેક્સ્ટ ટોપિકની અંદર. તો અહીંયા આપણે મુખ્ય યુરોપિયન પ્રજાને ભારત સુધી લાવવામાં આપણે જે સફળ થયા છે. નેક્સ્ટ ટોપિક જે છે એ આપણે જોઈશું. તો ત્યાર પછી બીજી જે પ્રજા ભારત આવેલી યુરોપિયન પ્રજા, તે કઈ રીતે પોતે સંઘર્ષ કરીને ભારતમાં સફળ બને છે અને આ બ્રિટિશ સત્તા છે એ કઈ રીતે સર્વોપરી સાબિત થાય છે ભારતમાં બીજી યુરોપિયન પ્રજાને પરાસ્ત કરીને, પરાજય આપીને, અને ભારતને કઈ રીતે પોતાના કબજામાં સામ્રાજ્ય સ્થાપે છે, ભારતની અંદર સંસ્થાનો સ્થાપે છે અને એક ખૂબ જ સમૃદ્ધ ગણાતો આપણો ભારત દેશ બધી જ રીતે સમૃદ્ધ હતો, આર્થિક રીતે, સામાજિક રીતે, જે સાંસ્કૃતિક રીતે જે આપણા જે વારસો આપેલો એ બધી રીતે ભારતને પાયમાલ કરવામાં આ અંગ્રેજોએ કોઈ પાછું વાળીને જોયું નથી. એ આપણે હવે નેક્સ્ટ ટોપિકમાં જોશું. આભાર.